બચાવવા માટે કોઈ વિશિષ્ટ જોગવાઈ નથી. એટલે બેટી બઢાવો બચાવો હતી, પણ એમાં એ લોકોએ પૈસા બીજે વેડફી નાખ્યા. બીજું ઇન્ક્લુઝિવ ગ્રોથની ખાસ વાત કરવા માંગુ છું કે આ બી આખું બજેટ મેં જોયું, મને ઇન્ક્લુઝિવ ગ્રોથ ના દેખાયો. હવે ઇન્ક્લુઝિવ ગ્રોથના થોડા આંકડા આપી દઉં. થોડા દિવસ પહેલા જ આપણે પેલું વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં ઓક્સફેમ કરીને એજન્સી છે એને સરસ એ મૂક્યો કે ઇન્ડિયાના 9 બિલિયનર્સ 56% જે ઇન્ડિયાના ગરીબો છે એની ઇન્કમ ઇન્ડિયાના 9 બિલિયનર્સ પાસે છે. એટલે તમે વિચારી શકો છો કે કેટલું મોટું ગેપ છે. ઇન્ડિયાનો 1 બિલિયનર રોજ એટલા 9 બિલિયનરમાંથી હલો એ લોકો 222 એટલે 2200 કરોડ રોજ કમાય છે. રોજ 2200 કરોડ આ 9 બિલિયનર્સ પર બિલિયનર કમાઈ રહ્યા છે. એટલે 39% એ લોકોનો ગ્રોથ થઈ રહ્યો છે. ત્યારે ઇન્ડિયાનો આપણા જે આ જે ગરીબ વર્ગ છે એ ખાલી 3% એ લોકોનો ગ્રોથ થઈ રહ્યો છે. એટલે તમે ગેપ જુઓ. એટલે જ્યારે ઇન્ક્લુઝિવ ગ્રોથની વાત કરીએ તો ક્યાં 39% ને ક્યાં 3%. એટલે ગ્રોથ થઈ જ નથી રહ્યો, બધાના જોડે ગ્રોથ નથી થઈ રહ્યા, અને એના લીધે આપણે ગરીબ હજી ગરીબ થઈ રહ્યો છે, અમીર હજી અમીર થઈ રહ્યા છે. એટલે હજી જે આપણો જે પ્રોબ્લેમ છે ને એ જે ઇન્ડિયા મેજર ઇન્ડિયાનો છે, આ વર્લ્ડનો પ્રોબ્લેમ છે, પણ આઈ થિંક ઇન્ડિયા એના નંબર 1 પર આવે છે કે મેજરલી. એટલે આખું શું થશે, આપણું જે સોશિયલ ને ડેમોક્રેટિક સ્ટ્રક્ચર છે જે માળખું માંગશે એ આખું અમે પહેલા પ્રોબ્લેમ હતું. પહેલા હતું, હું કહું છું, એક મિનિટ, હું હતું કહું છું, પહેલા બી હતું, પણ એ ઓછું નથી થયું, વધી રહ્યું છે. એટલે મારે મારે ક્યાં 39% ને ક્યાં 3%, અને કે તે બી 39% કરોડોમાં. એક દેશના આંકડાઓ જોઈએ, 100 રૂપિયા કમાતો 3% એટલે 3 જ રૂપિયા થાય, અને જે માણસ શું કહેવાય 1000 રૂપિયા કમાતો હોય તો 39% એટલે 390 રૂપિસ થાય. તો એ આટલો મોટો જમ્પ લઈ રહ્યા છે લોકો. એટલે સમજો કેટલી કરોડો, હું કહું ને 1 બિલિયનર આપણો રોજ 2200 કરોડ રોજ કમાઈ રહ્યો છે. રોજ 2200 કરોડ એટલે આપણું મગજ ના ચાલે. એટલે વોટ આઈ એમ ટ્રાઇંગ ટુ ટેલ યુ કે આના માટે અત્યારે ઓબ્વિયસલી કંઈક જમ્પ આવવાનો નથી મોટો, પણ એટલીસ્ટ વી કુડ હેવ મૂવ ફોરવર્ડ. પણ અનફોર્ચ્યુનેટલી આપણે ફોરવર્ડ ઇન્ક્લુઝિવ ગ્રોથમાં નથી થઈ રહ્યા, એટલે ગરીબ ગરીબ થઈ રહ્યો છે. અગર આપણે એ તો મેં વાત કરી જ ચૂકી છું, પણ અત્યારે જે આંકડાઓ આજના સમયમાં આપે પણ કદાચ જે શરૂઆત કરી છે આજે સારું સારું દેખાડ જોવા મળી રહ્યું છે. જો આ અમલમાં આવે તો લાગે છે કે ક્યાંક જેની આપણે ચર્ચા કરી રહ્યા છે કે જે ઇન્ક્લુઝિવ જે ગ્રોથ નથી થઈ રહ્યું એ થઈ શકે ખરી. જો આ અત્યારે પણ વેરી ફાર ઓફ, નોટ ઓન ધીસ થિંગ્સ વી આર વેરી ફાર ઓફ. અગર એક્ઝામ્પલ આપ્યો, મેં જે વાત કરી એની સાથે હું સહમત છું. આપણે